એવી વાતો ભાંગલ મેરીએની 10 શેરની કોદાળી બાપના દીકરે આપી 10 શેરની તારી દેવી પૂજવી હોય તો એમ કોને ધૂન મેર કાશ મેર રજબ મેર કે તો તારી દેવીનો માંડવો કરો તારે ભૂવો થાવું હોય તારે ભૂવો રહેવું હોય તો એને કેવી તારે કરવું પડશે આ વાતો છે ભૂવો તારે અમુક વ્યક્તિને એમ થતું હોય પણ હૃદયની વાત તો જેવી જાણે એ મનની મનહોરી છે તેદી ભાંગલ મેરીએ કીધું બાપા ભૂવા પણ તમે લઈ જાવ દેવી તમે લઈ જાવ પણ મને પૈસા તો લાગવા દો કેટલી ગરીબાઈ છે આ સાવાળા ભાઈ ને કહે ભાઈ 1 મિનિટ રૂકી જા ને મારા ભાઈ ઘડી લે તારી હાટુ તને હું મારી નાચ ને પૈસા લાગીશ ઘડી ઉભો રહી જા નથી ભૂવા જાવું નથી મારો ધૂણ મન બાપ ના દીકરો મન દર્શન જો નામ પાગલના આ બળો ના મારી દેવી વિહોળી મરી હા કે ભૂવો નથી રે ઉતારે કે ના ના બાપ તમે ધૂણો તમે પઢિયાર થાવ તમે માણિયા થાવ તમે ભૂવા પડે કરો પણ મારી દેવી વિહોળીના મને દર્શન તો કરવા દે બાપ ના દીકરા યારા મિલિયા બાપ ના દીકરા માયા ના મળમાં યારા મિલિયા મૈના જગમુના મિલી કોના જાવું મરી દેવી વિહોળી મારા હવે કોના લગની તને નાન તો પાડતો માડી કે કાલ હવારે બાપના દીકરા ગામ ઘરા હાડો થઈને માયા હાડો થઈને ભૂવા પણ હાડો થઈને મને હેરાન કરશે હું ભાંગલ મેર્યો એકલો છું મને કોને પોગું નો પોગું માયા જે નો પોગું લાગડી દી નો પોગું મારા મળતી પીડી ઈ તો દેવીના ઘા પડ્યા હોય એને ખબર નથી લ્યો એના દુઃખની એને ખબર कैसे रह सकते मां के सुखियो सुखी ની વાત કરે દુખ્યો દુખી ની વાત દુખી માણો હોય ને ઈ કોક તમારી જેવો દુખી માણો હોય એની પાસે ધન બેઠો હોય કરોડો રૂપિયા વાળા પાસે દુખ નો ગાય અને કોઈ જે સાંભળે હા તેજી પાગલ બેરીને કીધું તારો ભૂવો જ રહેવાનો પણ એમે કેવી એમ કે કેમ કે રાતડિયા રણમાં રાણીકનો મેકાહાર લઈ આવી અને એ લાવીને જો અહીંયા પિયાલા પી ને તો મારી દેવીનો ભૂવો હાસો નાચી લો હારા ભૂવાને ઠેંગા સડી ગયા હારા ભૂવા યાર ભૂવા દાદા એક કઈ પાસો નહોતો આવ્યો તેથી ભાંગલ મેરીએ કીધું હે બાપના દીકરો રવાય નાચી લો ગરીબ પાહું હોય ને ગરીબ પાહું એને દેવી સાંભળો ગરીબના કોઈ ધકો મારાની ગરીબના કોને કેવું શીધુડી સિવાય વાત કોણ બડા નાતીલો નંબર પાઈ હોય ને દેવી હુજી રાડ પોગે હો પાયું ટૂંકા હોય હગું ટૂંકું હોય 2 રૂપિયાની મૂડી નો હોય તારે નબળો નિહામો દેવી કે નાખ ભાંગલ બેરીએ કીધું બાપના દીકરો રવા દો તમારા ભાગ્યનું તેનું પૂજી કામ મને દર્શન કરવાય હા કે તમારા ભાગ્યનું તેનું પૂજો મને દર્શન કરવાય પણ નાતી લો યાડા હોય ને યાડા મૂકે નહીં કેવો મીઠો ડાબ જોયો છો ડાબ
વડીલો જોયો છે ડાબ. મારી જેવી નાની ખેલના માણસો ડાબ નહીં જોયો હોય. ડાબ વાઢવા જાવ ને તો નાતી લો વાગે હો કાંટા જેમ. હા, અને ડાબની પથારી કરવી, ડાબની હું એ કેટલું દુઃખ પડ્યું છે. આપણે કાંઈ દુઃખ ભોગવતા નથી. આ જે ભુવા બને છે એમને પૂછો ભુવા પુણ્યમાં કેમ થાય છે. બહુ લઈ નહીં હાલવાનું, બે પગ પાછા મારી દેવાનું, જેમ થાવું એ પગે લાગી લેવાનું. આ આપણી દેવી. પોતાના દીકરાને મારે છેલ્લા પેલા રામ રામ કાતો મારી દેવી હતર મરી જવું પડે, કાતો મારી દેવી મને મળશે. જાવ નો ખાવું મને ન પાણી નો મને જેવું મારી દેવી નાતી લો ડાબ વાજો. ડાબ વાટી ડાબની પથારી કરીને ડાબની પથારી માથે ઉઘાડા વાહા હતો. કેવું દુઃખ છે. પોતાના દીકરાને કીધું, બેટા અરે મને કોઈ જગાડવા ન આવતું કે કા આજથી મારા અનપાણી અઘરાજ, કાતો મારો ભાંગલ મેરીનું મોત આવી ગયું, કાતો મારી દેવી આવશે. કે કઈ વાંધો નહીં બાપુ, એક દિવસ, બે દિવસ નાખી લો, 3 દિવસ બે જાય. એક દિવસ ભૂખ્યા ન હોઈ શકતા હોય અને ભૂખ્યા વડકા લેતા હોય, એ ડાબની પથારીમાં 3.5 દી ભૂખ્યો રહ્યો છે. કેમ થયું છે? ઘર મિલગત હાટું થઈને નહીં હો, માયા મિલગત હાટું થઈને નહીં, બાપના દીકરા હાટું થઈને નહીં, મારી નાથ હાટું થઈને, મારી દેવી હાટું થઈને. આ જગામાં ભલા ભાઈ વ્યા જાય, ભલા હકુ વ્યું જાય, ભલા મારી નાય વ્યું જાય, પણ મારી દેવી નો જાવી પડે. આજે કરો પથડાની માથું આવી પરમાતી 3 દિવસ પાંગલ મેલ્યો ડાબની પથારીમાં હુતેલો, ડાબની પથારીમાં હુતેલો. કુંડાળે આંખું પડી હતી. ભુવા દાદા કુંડાળે આંખું પડી હતી. હૈયામાં જોર નો જ્યાં, પગમાં પગર તાકાત બને આજ બીજી. તારે છેલ્લા સુવાસે દીકરાને બોલાય, બેટા સાંભળો, કોઈ મારી દેવી મારી દેવી કોઈ મારા શાયર ને મનાવા લાવો, મારી દેવી ને મનાવું મારા બાપી. મારી દેવી હાટું મને તો ખપયા, મારી દેવી હાટું
દખ પડ્યા મારા બાપ મારા બાપ બેટા તમારે મારે છેલ્લા પેલા રાપ રાપ કે કા મારી દેવી મને મળી નહીં મારી દેવી મને મળી નહીં મારી દેવી વગર ના મને દુઃખ થાય નહીં મારા બાપ અત્યારે મારું રાખનું માંદણિયું ખોવાનું મારી દેવી વયની મારી દેવી હિમાળો શેરી કોને કહેવા જાવું હવે દેવી નથી મને કોને કહેવા જાવું કોને કહ્યું મારા બાપી હા મળે હા તું તો મારું સજન રોવડના ઝાડવા કે મારી દેવી મારું સજન મારા રાખનો કે મારું રાખનું રતન મારી દેવી મારું રાખનું રતન ચાલી આવો મારા હસડા આવો મારા હસડા મારા પીત વગેરે ના પાડે આ દખની કોને વાતું કરી મારા બાપી બાપ જાતા દીકરાને દખ પડા મરી ના દખ પડ મરી ના બાપ દાદા દખ પડ આખું વ્યારાટ જેવું રાજ ભાંગી હા મળે આખું વ્યારાટ જેવું મરી આવું નબળ વસતી નબળ પાણી ઉમડીએ ઢૂકતી નબળ વસતી સાંભળે નથી હકાનો મોથારો નથી હામટા ભાઈનો મોથારો મરી દી સોદારા હુડા દેવી હાટું પડવા મજા મારી દેવી ચાવલી અત્યારે મીઠો મેરા મન સેવવા હાલી હા બળના મારી પારસ મળી દેવી નબળ પાઈ હોય ને દુખી માણા હોય ને દેવી પૂછી સૂર લાગી જવા હાલ સાલ મારી દેવી હામર કોક મારી દેવી ના દર્શન કરાવો મારી દેવી આયા દેવી ને કેવા પડ્યો ભાગલ બેઠ્યો બેટા મારી દેવી આવશે મને વિશ્વાસ
નાતી લો ભોંય પથારી પડી હોય તારી દેવી લો આવે ને તો જગતમાં એને મનાય જ નહીં. પણ જેથી ભોંય પથારી પડવા માંડે ને તેથી દેવીનો વસ્તી વાલી લાગે બાપ. તને હારું લાગ્યું, તને હારું લાગ્યું, મને હારું લાગ્યું, તને હારું લાગ્યું ને તમને નાતી મને હારું લાગ્યું. ઈ વખતે બાપ ના દીકરા નવરંગો માંડવો ઉભો કરે. બાપ ના દીકરા નવરંગો માંડવો ઉભો આયા ધૂળ મેર ભૂવો બનેલો કાશ્મીર પટિયાર બનેલો ગવૈયા નાના ગાય દેવીના બનાવે વિહળી ને સુખ દુઃખ તને કોણ મનાવા જાય, તને કોણ તને કોણ મનાવા જાય મારી તારા ભાગલ મેર્યો સદર છાપરામાં ઉગાડા વાહ હોતેલો લાભની પથારી ભાગલ મેર્યાના સલાવણ ભાદરવાના નીર વસુટી જેલા હાડા તળતી છે. આંખો કુડાળા પડી ગયેલી અને દેવીને વિશાળમાં બેઠે. તારે વિચાર છે કે મારી દેવી નો આવી, મારી દેવી કે હિમાલય શેવવા વહી ગઈ. હા મારી દેવી શિવાય માવડું પકડે એક દિના સમય દેવી ને મોરતો આવે મારી દેવી. જોશી દાદા દેવી સાંભળો. હા દેવી બહુ કોઈ કોઈ નો ભારો માથે લેવાય નહીં, કોઈ કોઈ નું બસ કે માથે લેવાય. ભાંગલ મેલ્યો એમાં જ ખોવાય. બાપના દીકરાની કરણી હોય ને અને દેવી ને વાત કરી માડી અમને બધાને જીવાય. હું ભાંગલ મેલ્યો કેવો છું તારી દેવી વિહળી ને વાર્તા મારા ભાંગલ મેલ્યો ધ્યાન રાખજે તને નો છેતરે. કાલ હવે મને નો ક્યાં આખી વાર્તા જ મારા ગાવાની દીધી પણ આપણા ભુવા દાદાની ઝાઝા હતા ને એટલે થોડોક સમય કાઢી. પણ આ તો મારા વડીલો બેઠા છે ને મારા ભુવા દાદાની બધા ભાંગલ બેલિયા તારી પાસે હુલવાની થેવી તને ખબર છે કે બેટા તો થોડો ભૂલી ગયો છે. હા કે તારા ભણતરમાં ભૂલ આવી. સાંભળજો ના દીધો બાપના દીકરાની કારણની વારોમાં ભુવાની ભૂલ આવી કે મારી હું ભૂલી ગયો. હા કે જેથી મેં તને વરમાળ રોપી હતી કંકુનો સાંડલો કર્યો તો મેં તને આપ્યું તું. અરે અરે મારી એ તો તારી જગ્યામાં પડ્યું છે. ધૂપાણું મને આપ્યું. હા તે મને ધૂપાણું નથી કર્યું બધા કે મારી ધૂપાણું તો ત્યાં રોજ ઓલા કરે છે ને કે તારે મેં એનો ક્યાં ભૂવા બનાવ્યા. સાંભળજો નથી જાત રૂપી દિલી હોય તોય મારી નાચ ખોટી લાખ મારી દેવી
બળની કરવા જાય ને તારા આમ થાય પણ દેવી પે નિર્મળ પાહું મૂકી દે ને મળી હું શું આપ નિશી ધરતી તારી સિંધેલી છે તારે કરવાની છે અમારીથી કાંઈ રીત થાય તારી દેવી આવીને ફેર બટા ઉભો રહે એની બેઠું કોણ પાડે મારી દેવી એની બેઠું કોણ પાડે એની બેઠું કોણ પાડે બાપજી નાચીલો વેઠ્યુંમાં તો કાંટા આવે તરપાવળ આવે ઝાડા ઝપલા આવે પણ જો એ બધા કાપી જાય તો પરંપરા એનું હાલ્યું જાય પાછું ન વળાય કાંટો વગર પાછા વળી જાય ને તો દેવીને એમ કે કાંઈ કામમાં નહીં આવે હા દેવી હાટું તને મોત દઈ દેવું પડે પ્રાણ દઈ દેવો પડે આ ધર્મની વસ્તુ છે આપણા દાદા અત્યારે મારી દેવી સિંધુડીને ખબર આવે છે ને પણ એનો યોગદાન મારી એને વાત થઈ અજીતભાઈ નાના માણસો છે એકદમ મારી દેવીની જગ્યામાં આવ્યું પણ દાદાની યારે મેં વાત કરી પણ જો આમાં વ્યક્તિ ફોન થાય એટલે માણસ ઘૂસવાઈ જાય હો માણા હોય ને હો માણા ફોન કરે ને એમાં કોની યારે વાત કરવી કઈ ખબર ન હોય મારો ટાવર મુકાઈ ગયો મારે કોની યારે વાત કરવી તારા ચડા હોય તો મને લઈ જાજે તારી વાત હોય તો મને લઈ જાજે તારા દેવી કહ્યું કે બેટા પેલો પાયક તારો હતો તને જ લઈ જવાનો નકર હાવ કલાકારી એમ કઈ ગાતા નથી એવું નથી કલાકાર શું એવું નથી કહેતો તમને પણ હું તો અમારા વડીલોનું જોઈ જોઈને શીખ્યો છું આમાં થોડુંક ઊંધું ગવાઈ ગયું હોય ને એક ટાવર મૂકવાનો ને જા ઓલા ભુવા દાદા બેઠે ને બધી ખબર પડે આ ભુવા દાદા બેઠે ને ખબર પડે આ વાતમાં ખોટું છે પણ જ્યારે એમની હૃદયના કમળ થી એમના આહુડા પડવા મને તાર મને એમ થાય કાક મારી દેવી છે આ જગ્યામાં હા અમારી નાઈટની દેવી છે દેવી વગર લેવાય ની મારી નાથી દેવી હાથ ભલે ઘર બાર મૂકી દેવો પડે દેવી હાથ ઘર બાર વેચી નાખવો પડે કદાચ આપણા પૈણની સાંભળી વેચી નાખવી પડે તો દેવી હાથ વેચવી પડે નાખી લે તારે દેવી નો ખબર હાલી નીકળ્યું તારે દેવી નો વર્તવ બટા સાંભળે તે ગામ બધું વેચી નાખ્યું કે હા ક્યાં ક્યાંય માંગતો નહીં ઉભો રહી જાય મારે તને દેવું છે મારે તારી હારે વાતું કરવી માંગની માયા ન લેવાય માંગના દીકરા ન લેવાય માંગના ઘર બાર ન લેવાય અને જયારે દેવીના હૃદય કમળની માલપતિ દેવી હા પાડી દે ને અને જયારે દેવી આપણ ના દે તેથી કોઈ સુખમાં ખૂટે નહીં બાપ એવું તો મારી હું છે મારી પેલી કે તારા ધર્મ નું ધુપાણું જા લઈ આવ અને એટલું તને સીધું તને નહીં ખબર પડે હા કે તને નહીં ખબર પડે આ દેવી શીખવાડે સાંભળજો ના કે નાથી બળ કરીને ન લાવ 100 મહિના થઈ ગયા છે કે દેવી હા 100 મહિના થઈ ગયા 100 મહિના માંડવાની માલપા કાબરા સંદર્ભના ધોવા સળગ્યો નાતી દો 12 બોકડા 13મો મેઘાહાર માંડેલો નાચીલા ગવૈયા મારી જેવા ગાય ભૂવા ધૂણે મારી નાચ રંગરાજ કરે કે મારી હું ના જઈને કહું એ તો ઓઢા રાવણ છે નહીં હાલ બધે મોર કે તારા સાંભળ એટલું કે જે અમારા દીકરા અમારા પાપી લાખ રમિયાનું ધુપાણું મને યાદી હા મારી દેવી ખાય જાય છે મારી દેવી 100 મહિનેથી જોલો લઈ જઈ મને બાપી એ બાપના દીકરો
6 મહિને જ મારી દેવી ઊભી છે પણ મને હું તમારી પાસે વાત કરવા આવ્યો કે શું છે લા નજીક આ કર્યો ને નાતીલા કેવા મને કે ઓલો ક્યાં હાલ્યો જાય છે આયા હોય ને વાવસ આયા કઈ નો હવો અટકો છે આમાં એનો ભાગલો છે કઈ નાતીલો ગરીબ હોય ને બધું કે હયાતના દાખલા છે જોયેલા છે નબળ પાયું દેવીને વાલું લાગે મારી દેવી એ મન બાપની દેવી આવા લાગેલા બેઠેલા ગવૈયા ગાણા ગાય ભૂવા ધૂણે ભાંગલ મેરીને ભાડી ગયા આહા ઓલો આયા હોલ્યો માલ્યો રાજનો સિપાઈ એટલે જોશી નો હાફ તો કર્યો લે જોશી રાજનો સિપાઈ ક્યાં ગયા ગાર્યો બાપુ કે ઓલા ના પાડી દે ને ઓલો ક્યાં આવે છે જોશી દાદા દેવી નો હાસો માણે એટલે જોશી દાદા શું કીધું કે દેવી તમારી બોકડા તમારા વ્યવહાર તમારો ભૂવાપણી તમારી મારા જોશીડા નું શું છે તારા બાપ ના દીકરાને મારે હું કામ જકારો મારો પણ તમારે તગડો તગડી મૂકો હું નાચી હું કામ આવું અરે મારી દેવી રૂઠી ગઈ મારી દેવી સગત કોને કેવું મર પાગલ મરું ન પાડ પાડ્યું મારી દેવી ને હારું લાગ્યું નહીં મારું નબળ પાડ્યું મારી દેવી ને નો હારું લાગ્યું બાપ મારી દેવીએ મને ચકારો ખવડાવ્યો મારી દેવીએ મને મેણું ખવડાવ્યું આયા ધૂન મેર ભૂવો બનેલો કાશ મેર પડિયાર બનેલો અજબ મેર વાણીઓ બનાવેલો ધૂન મેર જગ્યામાંથી ઉભો થયો એ ભાગલ મેરિયા બાપના દીકરા ક્યાં દાસ અરે રે બાપા તમને ક્યાં આવ્યો કે શું ક્યાં આવ્યો મારી દેવી 100 મહિના કાઢ્યા મારી દેવી 100 મહિનામાં 100 દાન ખાઈ જાય પણ મારી દેવી 100 મહિના ઉભી ને મારી દેવીની વાત બતાવાયો મારી દેવી નથી ખાધી ને કે તારે ના કે તમને કહું સાંભળો મારી દેવીને જમાડો પણ હું આટલું કહેવા માંગુ કે હાની પેટની માથે શું પડ્યું છે કે ધૂપાનું એ તમારું નથી હા તમારું નથી ઓ સાંભળજો બધા આનંદ આવશે આ ધૂપાણું પડ્યું ને તમારી જગ્યામાં કે તારા એ તમને કોઈ નથી દીધું મારી દેવી મનાય કે તારે મારા દોહિલા પાપીલાનું કરમિયાનું ધૂપાણું મને પાછું આપી દે તો મારી દેવીનો માંડવો ઝાંખો ન પડે મારી દેવી ખાઈ જશે અને મારી દેવી કેમ નથી ખાતી એ તમને કહી દઉં કે કા કે મારું પાપીલિયા કરમિયાનું દોહિલાનું ધૂપાણાની મારી પાસે ધૂપ કરો છો ને હું ભાંગલ મેર્યો સાંભળી જાવ છે એટલે મારી દેવી નહીં ખાય ત્યારે આ દેવીને શીખામણી આટલું બધું આપણને ન હોય અને હું તો બધાને કહું છું ગમે ના ભૂવા ગાવા જાવ ને કહું છું કે દેવી હાકર વખાણ ન કરશો દેવી હાકર જામીન ન પકડશો કોઈ તમારા વડવાના ભાગની દેવી હશે તમારા નબળ પાન્યાનું દેવી હશે તો આવી ઊભી રહેશે બાપ ઓલો ધૂન મેર કાશ મેર અજબ મેર દાંત કાઢો મને હાસુ છે કે હા આ ધૂપાણા ના નશા પછી દેવી નો ખાધો મરુ દેખત પુરાણ મરુ દેખત પુરાણ મરો ધાપો લીધી આ શું છે લાઈ
ધૂનમેર બોલો બાપા ઓલું ધુપાણી પેટલી માંથી ધુપાણી આપી દે ભાંગલ બેરિયાને જાય એનું સહી લઈ જાય ખમા મારા ભાંગલ મેરિયા હોળ હરિચંદ્રી ફરે ભાંગલ મેરિયાના વાળ ફરવા દેવી પનમાયા ભાંગલ મેરિયા તાતો નાચીલ્યું મસ્ત બોલો મંડી ગોતરની મોટા મોટા વાળ વાળો ભાંગલ મેરિયો 12 બોકડા 13મો મેકા હાર ખાતી મારી દેવી ભૂખી રહેશે તો આની પ્યાં વાત કરવા મંડી દેવી એ મારી દેવી એ મારી દેવી એ મારી દેવી એ મારી દેવી ખમા મારી માનવે બેઠેલી ના 12 બોકડા 13મો મેકા હાર મારો ભાંગલ મેરિયા આ લીલાગર માંડવે નિખાલો ખાતી તો પાછી પાછી કરી દઉં અને છેલ્લા મારા ભાંગલ મુખ ન ખાવું તો મારા ભાંગલના ભાગલે દેવી બધા હારી મારી નાચની હતી સબ બધા ભૂવા હતા ધૂણતા બંધ ઓલો ધૂનમેર કાશમેર નજરમેર નાતીલાને કહેવા મને કાયલા હોય કીધું બધા નાતીલા હરખા નો હોય કોક ખાવા પીવા આવે કોક જોવા આવે કોક દેવી ના દર્શન કરવા આવે મારી ગંગા છે ને બધા નથી હરખા સુગર નાતીલા બેઠેલા વાત જાણી ગયા એ ધૂનમેર કાશમેર રજતમેર કે પાસા વળી જાઓ આ દેવીને પગે લાગી જાઓ તા તો ભાઈ નાતી લઈને હામા વળી ભોગાય ભાઈ માયાનું બાળ ધનનું બાળ દીકરાનું બાળ હગાનું બાળ ભોગાય એ નાતી લો કે મારી દેવીની પ્રસાદી ખાવા આવ્યા છો હા તો બોકડા અમારા ડોકડા અમારા વ્યવહાર અમારો એમાં નાચીલાનું હું ભુવા દાદા એની વાતે હાસી છે એમાં પાછી આપણે નાચીલાને બોલનું પાછું કરવું છે મારી દૂધ ધોવે કોઈ દી કોઈ લાવ ઉજળા થાય ની મેરી દેવી દિહળી તને બનાવું ધુપાણું લઈને પાછા પછી એક દિવસ દનડા દાદા માજ ગયા વર્ષા આકર્યા સુરત ભૂની સાઈબાઈના નામે વિશે દનડા કપાવા મળ્યા કોક મારી વાલા જાય ના દીધું ને કહેવા માંડ્યું કહે કે તમારી દેવીને ધૂણવી હોય ને તો ભાંગલ મેરીને ત્યાં વ્યા જાવ ઓલા તઈને કહેવા માંડ્યા ભાંગલ મેરીને બોલે ભાંગલ મેજા તારે ધૂણવું છે કે તારે નાના બાપા આ બીકની વાત છે ભુવા દાદા બીકનો છે ભુવો હતો બનાવેલો છતાં એમ કે તારે ધૂણવું છે હવે ઓલાને બીક ન લાગે
કાંઈ ધૂણું નથી બાપા, તમારા ભાગનું તમે ધૂણ કરો. ના ના, જો તારે ધૂણવું હોય રાતડિયા રણમાં રાણકને મેકા હાર લઈને વિવાય, પછી અમારી ભેગો ધૂણ. અને આવો બાર થોડી માનવો નાખ્યો પછી રાતડિયા રણમાં હાલી નીકળ્યો. કદાચ હવે મરી જવું તો દેવી હાક તમે મરી જાવ એમ. મલ્યા કરો હચ્યો રણ આવ્યું, રણ્યું હાવ રણ રેત રેત ઉડે. રેતમાં જઈને ઉભો રહ્યો. આહા, અહીંયા ક્યાં મેકા હારે છે, અહીંયા ક્યાં મારે ગોતવા જાવ છે? આ લાકડું બાપને રણ છે, રણમાં ક્યાંથી ગોતવું? પણ મેકા હારે કેવો બાપા, ચાર પગ ધોયેલા, માથે ભગલું ટેલું, આંખોમાં ક્યાર્યું ધોળું પૂછડું. મનુષ્યનો વાહ પડે સીમાડે જાતા તત ધૂળની ડમરી સડાવે એવો મેકા. કઈ કે ફોટ સડી જેલા, કઈ કે ભુવા બાબા નામ યા જેલા મરી દેવી મનાવ. સીમાડે ઉભાર્યા, સીમાડે ઉભાર્યા, ભાંગન મેલ્યા. સીમાડે ઉભા રહ્યો પાસે વાહ પડ્યો ફગરિયા, ફગરિયાનો વાહ પડ્યો અને ધૂળની ડમરી સડી મીટોળિયો સડ્યો. મીટોળિયો નથી લો, મીટોળિયાના માર ખવાય. પગમાંથી ધરતી હલવા મંડી મેરી દેવી, ત્યાં મારી દેવી મન પાગલ ને શેકરી નહીં કે મારી. આહા, આવો વીટોળિયો ક્યાં છે? વીટોળિયામાં મેકા હાથ દેખાય ને. મારી મહાસાગર ની મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી. मन पागल ने जो वशमाल ने शेतरी नहीं तो मन बापनी मन विश्वास न वेड़ी ना जो मन बापनी खबा खबा मन पागल मेरिया क्या का हर पार्टी की भी क्या मारी आम नजर तो कह कि तारे ईद में का हर से बट नहीं लो काई काम में नो आई जरे देवी धूपण હોય તો ની કામ માં મારા સાયર ના મનાવું મારા સાયર મારો મીઠો મેલા હલકું લેવા हल्कू लेवा महीनो पछी पागल मेरी खबा खबा मारी नाट धुपाणू कर्યું पागल मेरे બે પગ પાછા પાડ અને ધુપાણું જગાય અને મારી ક્યાકા હાર પાડની દેવી વિહળીનું નામ લન અને બટા નાઈના ચાર કડા નો વળાવું મને ક્યાકા હાર પાડની દેવી વિહળીને તાજે કોણ હવે લ્યાર વસુલી
હે મારા નંદા હે મારા સાયો સત્સંગનું ધૂપણું જઈ ગયું આશા પરી ધૂપ ભૂગોળનો કાઠિયો કર્યો કડું વાળતો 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 ભાંગલ મેરીને પગમાં આવી ગયો લે મારા ભાંગલ મેરે દોરી લે નથી લ્યો છે ને એ તો જેને ભીડ ભાળી હોય એને ખબર હોય જેને નથી ખબર ને એને જો જોયું નથી ધૂપાણું કર્યું ધૂપાણાના ધર્મ ધર્મ હળવે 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 ડગલું માં મારી પ્રેમી ભલાઈ મારી પ્રેમી ધૂપાણાના ધર્મે આગળ ભાગળ મેર્યો વેહાણ ક્યાં કહા ધીમે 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 ભગરિયો લઈને હારી નીકળી આમ નાચીલા બેઠેલા અને માંડવા હોરો પાડ્યો પછી નાચીલા ઉભા રહેતા જ ભલામણ ઓય બાપજી આપ પાડ મોટો પાડ નાચીલા ભાગવા માંડ્યા જાઓ જોશી દાદા જાઓ દેવીનો રાવણી રજા જાગીરી હુકમ લો મરી મારી તારી વેળા તારી વખત માંડવા હોરો પાગલ મેળ્યો હાલી નીકળ્યો નાચીલા ભાગવા માંડ્યા પછી ખંભે પછેડી નાખી અને ભાંગર મેળીને દેવી પૈનમાં આવી ખમા ખમા મારી માંડવે બેઠેલી નાચ ભાગતા નહીં હા ભાગશો નહીં માંડવે બેઠેલી મારી નાચ તો ભાગતા નહીં નાચીલા ઉભા રહી ગયા ઓલો દિલમેર કાશમેર અજમેર કેવા મળ્યા એ ભાંગલ મેલ્યા મેં કહા લઈ આવ્યો કહા બાપા આ તમને ના ના તારું લાવેલું તું પી જા તારું લાવેલું તું પી જા અમારામાં તારો હવા ટકો નથી હા કે આમાં તારો ભાગલો નથી આ તારું લાવેલું છે તું પી જા નહીં શરીર નહીં સાપ નહીં મુશ્કેલી ને ધર્મ ની नहीं शरीर नहीं साप को मरे क्या क्यों बाप नाज गिराया खमा खमा मारा भागल मेरिया नतीलो उगाड़ो वहां नहीं संदर्भो नहीं साप को नहीं शरीर नहीं वश में આમાં તારો કઈ હવા ટકો નથી અમારામાં તું લાવ્યો ને તું પી જા
કે બાપની દીકરી પી તો જાય પણ મને મારી શરીર તો આપે કે આમાં તારો ભાગ નથી 4 વાગ્યા ભુવા દાદા ઓલા તરીને નક્કી કરી લીધું ભાંગલ મેરી ઉભો થાય તરત આપણે ઊભું થવાનું છે ઈ જેમ પીવાની આપણે પીવાનો છે આન પર ભાંગલ મેર્યો અને આન પર ધૂનમેર કાશ્મીર નજબમેર આવી મધરી રાત જામી જીલી પવન ચીર થઈ ગયેલા પંખી પામર ચીર થઈ ગયેલા 4 નો સમય થાય મરી દેવી 4 નો સમય થાય ભાંગલ મેરી દેવી ફેરી ભાંગલ મેરી ઉભો થા હા કે ઉભો થા કે મારી ઉભો થઈને કરીશું કે તારે ઉભો થા ને બેટા તારી પહેન તી શરીર તી સાબ કોન તી વસવી જા બેટા 4 નવાલા તારા મુખ નો લઉં અને જો હલવા તો શાસન ની આગળ છે અને 4 નવાલા લઈને ઝૂક માંડ અને જો બેટા થોડો સાસ જેવો ન બતાવું તો મને ભાંગલ મેરીની દેવીને તાજમ લેતો શાસન જાતા ધર્મનું દુપાણું કર્યું મેં કહા હલવો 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 હાલી 4 કડા વાળા ઓલા તઈને તાકી રેલા તતે એમને એમનો મેં કહા બહાર કાઢ્યો હાથમાં શરીર લઈ લીધું જમણા પડખે જયું બોલ્યો ભાંગલ મેરિયો મરી જીવી કેમ બાપી જમણા પડખે જઈને ઉભો રહ્યો 4 કડા વાળ્યા અને ભાંગલ મેરીની દેવી પણ મેં ભાંગલ મેર્યા છાપો મૂક બેટા જમણા પડખે છાપો મૂક્યો શાસનની વાતમાં લાંબો લ કે મારી હવે કે તારે બેટા 4 નવાલા લઈને ઠુકે વયો જા સસ્તર રોડ પર એક રૂવાનું ખાંડું ખાવા દો તો તમારા ભાંગલના ભાંગલની દેવી ન કહેવા બાપ ઓલા ધૂનમેર કેવા પડે ને ના ઓલો ભાંગલ મેર્યો પીવો એમ પીવો મેં કહાર પાડી ભાંગલ મેર્યો 4 નવાલા લઈને સાસરી માલ પે ઉભો તો ખમા મારી નેવાનું ને બાપના દીકરાને ખમા ન કીધી ગોતીને ખમા ન કીધી સાંભળજો આ ખમા બહુ મોટી છે ધ્યાન રાખજો ખમા મારી નાચ ને આ માંડવે બેઠેલી મારી નાચ ને જાજી ખમા અને ઓલા ધૂન મેરે ઢૂક માંડી સામડા માલા તો સોટી જીયા મરી જી સામડા માલા તો સોટી જીયા મર બાપરી सब लगन मोढું ભીડાઈ ગયું દ આદમી ક્યાં હતો ઊભો થાતો છે ભાઈ સોટી ગયો પછી તાતો નાતીલા કેવા માંડ્યા એ મારા ધુરમેર ઊભો થા બાપા બસ બસ હું બસ સોટી ગયો તો પીધોય નતો સાંભળામાં દાંત સોટી ગયા પછી ઊભો થઈ ગયો ભાંગલ મેરે મારા બુआ મારી દેવીના હાકલો કર તારે કેવું છે ઉભો કરના સાસ ઉભો કરના મારી નાચ પગે પડી ગઈ એ ભાંગલ મેરે તારી દેવીનો બનાય કે બાપા દેવી મારી પાસે નથી દેવી બધી એમની પાસે હું ઉભો કર્યો કાકેની દેવીને બનાવે આયા અજબ મેર કાશ્મીર ભાંગલ મેરેના પગમાં પડી જાય હે ભુવા આ દેવીને કાળી ટીલી બેહી જશે બાપના દીકરા ઉભો કરી તાતો દેવી ભાંગલ મેરેના પગ આવીને ફેરે ખવા ખવા મારો ભાંગલ મેર્યા માર થાપો અને પીઝા નજીલો બાર બોકડા ચેર મો મે કહર ભાંગલ નામ કર સાત થાપો મૂક્યો ધૂન મેરનો ઉભો કર્યો
મારી હૈયાની હુરમા મારી ભાંગલ ઝૂપડું મારી ભોગાવાના મારી હાય લાગે હરો બધું આજે ગાવું છું ને એ મારા બાજુ દાદા ગાય છે હવે તારી કોઈ કલાકાર ગાતા નથી ભાઈ પણ હવે આયલું જાય છે મારું ભોગાવાના મારું ભાંગલ ઝૂપડું હરોવરું ઝાલાવાળી ઝૂંપડું આયા 12 મોકળા 13મો બેકાર ભાગલ મેર્યો ખાઈ નાચેલા સુકમ મળી ગયો એમનું તો કીધું પણ પસ્તોય હું કીધું ખબર છે ખમા મારી માંડવે બેઠેલી ના જેવી ખમા કેને જેવી ખમા કેને કોક સુગર મારી નાચ હતી કે માડે હવે તો બધું ભાંગલ મેરીને આપી દીધું હવે તો ખમા કે તારે મારી નાચ ખાવ મારા ભાંગલ ના મુખ ખાધું ખબર કેમ કે કા કે તારામાં પિતાના લેખ લખાવા તારામાં પિતાના લેખ લખાવા હાલી નીકળી દેવી દીકરી ક્યાં કરી એવી કરાય નહીં માંડી બીજી મનાય નહીં મારા ભાંગલ ને છેતરાય નહીં કેવા લેખ બનાણા માંડી બીજી મનાય નહીં બોલીને બીજું બોલાય નહીં મારા ભાંગલ માથે જ્યાં કરીને એવી કરાય નહીં કોઈના કુવા પણ કરાય નહીં કોઈના માથે કરાય હતું બધું લઈ ગઈ છેલ્લે શૂન્ય શૂન્ય લખાઈ ગયા ઓલા તળને પૈમાં પડી ગયા મારે ભાગલે ની દેવી વિહળી આવી ગઈ ખમા ખમા મારી માંડવે બેઠી નાચ ખમા મારા ભાગલ મેરે ની વસ્તી સાવ આજ ગની માટે બે પગલા પાછા રાખ મારા ભાગલ ના કીધા કરો અને કાશ્મીરી બંગલા નો બનાવી દીધું તો મને ક્યાં કહર પાડી દેવી વિહળી ને તાજે